નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરની અંદર આપણે વાત કરશું સેક્રેટરીની સત્તાની મર્યાદા. અને પહેલાના લેક્ચરની અંદર આપણે સેક્રેટરીની સત્તાઓ વિશે વાત કરી હતી. હવે આજના લેક્ચરની અંદર આપણે વાત કરશું સેક્રેટરીની સત્તાની મર્યાદાઓ. લેક્ચર નંબર 13. સેક્રેટરીને જે કાંઈ પણ સત્તાઓ આપવામાં આવી છે એ સત્તાઓ એને પોતાની સ્વયંભૂ સત્તાઓ હોતી નથી, એવું આપણે અગાઉના લેક્ચરમાં પણ ચર્ચા કરી ગયા છીએ કે સેક્રેટરીને જે કાંઈ પણ સત્તાઓ મળે છે એ કાં તો નિયમન પત્રને આધીન હોય અને કાં સંચાલક મંડળની સભામાં જે નક્કી કરવામાં આવ્યું હોય એના આધારે સેક્રેટરીને સત્તાઓ મળે છે. સેક્રેટરીની સત્તાની મર્યાદાઓ પણ છે કે ભાઈ અમુક જે સત્તાઓ એને આપવામાં આવેલી નથી એવા કોઈ કાર્યો સેક્રેટરી કરી શકે નહીં. અહીં સેક્રેટરીની સત્તાની 6 મર્યાદાઓ આપેલી છે, જે આપણે ક્રમ બાય ક્રમ પછી એક જોતા જઈએ, જેને આધારે તમને ખ્યાલ આવશે કે સેક્રેટરીને સ્વયંભૂ સત્તા નથી, સેક્રેટરીને સત્તાઓ આપવામાં આવી છે, છતાં પણ સેક્રેટરી પાસે કેટલી સત્તાની મર્યાદા છે. સૌપ્રથમ, જો સંચાલક મંડળે સત્તા ન આપી હોય તો તે પોતાની ઈચ્છા મુજબ સભા ન બોલાવી શકે. સંચાલક મંડળની સભા હોય, શેરહોલ્ડરોની સભા હોય, લેણદારોની સભા હોય, ડિબેન્ચર હોલ્ડરોની સભા હોય, આમ અલગ અલગ પ્રકારની સભાઓ હોય છે. સેક્રેટરીને જો સત્તા મળેલી હોય તો જ એ સભા બોલાવી શકે છે, નહીંતર સેક્રેટરી પોતાની રીતે કોઈ સભા બોલાવી શકતો નથી. કંપનીની અંદર વારંવાર સમયાંતરે અલગ અલગ શેરહોલ્ડરો, ડિવેન્ચર હોલ્ડરો, લેણદારો આની સભાઓ બોલાવતી હોય, વાર્ષિક સામાન્ય સભા છે, પ્રથમ સામાન્ય સભા છે, આવી તમામ સભાઓ સમયાંતરે બોલાવવાની જરૂરિયાત ઊભી થાય એનું તમામ આયોજન સેક્રેટરી જ કરતો હોય, છતાં પણ જો સંચાલક મંડળે સૂચના ના આપી, આ આયોજન સેક્રેટરી કરતો હોય કારણ કે એને સંચાલક મંડળે સભાનું આયોજન કરવાની સૂચના અને સત્તા આપેલી હોય છે, પણ જો આવી સત્તા ન આપેલી હોય તો સેક્રેટરી પોતાની ઈચ્છા મુજબ ગમે ત્યારે, સેક્રેટરી ઈચ્છે ત્યારે આવી સભા બોલાવી શકતો નથી. બીજી વાત કે સેક્રેટરી કંપનીના કાર્ય માટે ઉછીના નાણાં લઈ શકતો નથી. સેક્રેટરી જે કાંઈ પણ કાર્ય કરે છે, જે કાંઈ પણ નાણાકીય ખર્ચાઓ કરે છે, એના માટે એને કંપનીમાં જે ફાળવવામાં આવેલા છે પૈસા નાણા, એ જ નાણાની મર્યાદામાં રહી અને કાર્યો કરવાના હોય છે. કંપની વતી ઉછીના નાણા લઈ શકતો નથી. સેક્રેટરી જો આવી રીતના ઉછીના નાણા લે તો એ એના માટે પોતે સ્વયં જવાબદાર છે, કંપની એના માટે જવાબદાર નથી. આપણે અગાઉ વાત કરી હતી, આની પહેલાના લેક્ચરની અંદર વાત કરી હતી કે ભાઈ જે કાંઈ પણ કાર્યો કરે કંપની વતી એના માટે કંપની જવાબદાર છે, પણ કંપની વતી જો ઉછીના નાણા લે, કારણ કે એની સત્તામાં અહીં આવતું નથી, ઉછીના નાણા લેવાનું સેક્રેટરીની સત્તામાં નથી, છતાં પણ જો સેક્રેટરી ઉછીના નાણા લે તો સેક્રેટરી છે એ સ્વયં પોતે જવાબદાર છે, એના માટે કંપની જવાબદાર છે નહીં, એને એ નાણાની ભરપાઈ પોતે કરવી પડે છે, કંપનીને એના માટે જવાબદાર ઠેરવી શકાય નહીં. બીજી બાબત વાત કરી કે સેક્રેટરી જે છે એ કરાર કરવાની પ્રક્રિયામાં મદદ કરે છે માત્ર, પણ કરાર કરી શકતો નથી. જે કાંઈ પણ શેરહોલ્ડરો સાથેના કરાર, ડિવેન્ચર હોલ્ડરો સાથેના, લેણદારો સાથેના કરાર, સરકાર સાથે કાંઈ પણ કરાર થાય, કંપની એકબીજા સાથે કરાર કરે, આ કોઈ પણ કરાર થાય એમાં સેક્રેટરી માત્ર ને માત્ર કરાર કરવામાં મદદ કરે છે. સેક્રેટરી જે કરાર કરી શકતો નથી, સેક્રેટરીને પોતાને કરાર કરવાની કોઈ પણ સત્તા આપવામાં આવી નથી, પોતાની રીતે જાતે કોઈ કરાર ન કરી શકે, પણ જો એને ઉપરથી સત્તા મળી હોય સંચાલક મંડળ ઉપરથી અથવા તો સંચાલક મંડળની સભામાં ઠરાવ પસાર કરીને એને સત્તા આપવામાં આવી હોય તો સેક્રેટરી કરાર કરી શકે, નહીંતર કરાર કરી શકતો નથી. માત્ર કરાર કરવાની જે તમામ પ્રક્રિયા છે એમાં માત્ર મદદ કરે છે. ત્યારબાદ વાત કરીએ, નીતિ વિષયક કોઈ નિર્ણયો સેક્રેટરી લઈ શકતો નથી. નીતિ વિષયક નિર્ણયો એટલે કેવા નિર્ણયો?
તો નીતિ વિષયક એટલે કંપની બાબતમાં શું સારું છે શું ખરાબ છે, લાંબા ગાળે કંપની માટે કઈ બાબતો લાભકારી છે, લાંબા ગાળે કઈ બાબતો કંપની માટે નુકસાનકારક છે, કંપનીના જે લાભાલાભની ચર્ચા છે, કંપનીના જે હિતની વાત છે, કંપનીનું શેમાં હિત રહેલું છે, કંપનીનું શેમાં અહિત થાય છે, એવા કોઈ નિર્ણયો સેક્રેટરી લઈ શકતો નથી. સેક્રેટરી કંપનીનો માત્ર ને માત્ર એક નોકર છે. એને ભલે સત્તાઓ આપવામાં આવી છે સંચાલક મંડળ કે નિયમન પત્ર દ્વારા, પણ કંપનીની બાબતમાં સારું શું અને ખરાબ શું એવા નિર્ણયો નીતિ વિષયક નિર્ણયો કોઈ પણ સેક્રેટરી લઈ શકતો નથી. એની સત્તામાં આવતું નથી, એની સત્તાની મર્યાદા છે. ત્યારબાદ વાત કરીએ તો સંચાલકોએ આપેલી સત્તા સિવાય જો કરાર કરે તો કંપનીને બંધન કરતા નથી. સેક્રેટરી કોઈ એવા કરારો કરી દેશે કે જે એની સત્તામાં છે નહીં તો એના કારણે કંપની જવાબદાર નથી. આપણે વાત કરી ને કંપનીઓથી ઓછીના નાણાં લેવાની સત્તા નથી, છતાં પણ ઓછીના નાણાં લઈએ તો એવા ઓછીના નાણાં ભરપાઈ કરવા માટે કંપની જવાબદાર નથી. માત્ર સેક્રેટરીએ પોતાની અંગત જવાબદારી ઊભી થાય આવા આવા કોઈ પણ નાણાં લઈએ તો. એટલે આ મુદ્દો એને સમર્થન કરે છે કે સેક્રેટરીને પોતાને જે સત્તા આપી છે એ સત્તા સિવાય કોઈ પણ કરાર કરે તો એ કંપનીને બંધન કરતા નથી, કંપની એના માટે જવાબદાર નથી, માત્ર ને માત્ર સેક્રેટરી એના માટે જવાબદાર ગણાય. એટલે આવા કોઈ પણ કરાર કરવાની સત્તા જે છે એ સંચાલક મંડળે સેક્રેટરીને જો ન આપેલી હોય તો કંપની કરાર સેક્રેટરી કરાર કરી શકતો નથી, ને છતાં પણ કરે તો એ જવાબદાર પોતે કરે છે, એના માટે કંપનીને જવાબદાર ઠેરવી શકાય નહીં. ત્યારબાદ વાત કરીએ કે સેક્રેટરી જાહેર જનતાને સત્તા વગર શેર આપી શકે નહીં. શેર ખરીદવાનું આમંત્રણ આપવા માટે વિજ્ઞાપન પત્ર નામનો દસ્તાવેજ તૈયાર કરવો પડે. વિજ્ઞાપન પત્ર એક એવો દસ્તાવેજ છે કે જે શેર કે ડિબેન્ચર ખરીદવાનું આમંત્રણ આપે છે. હવે વિજ્ઞાપન પત્ર દ્વારા સેક્રેટરી જે છે એ શેર ખરીદવાની આમંત્રણ ના આપી શકે. જાહેર જનતાને જો એને સત્તા ન મળી હોય તો એ શેર આપી શકે નહીં. એટલે આમ જે સેક્રેટરીની જે છે મર્યાદાઓ છે, આ જાહેર જનતાને આમંત્રણ ન આપી અને કોઈને શેરની ફાળવણી ન કરી શકે. જોકે એને સત્તાઓ આપવામાં આવેલી હોય છે, પણ જો એને સત્તાઓ આપવામાં ન આવેલી હોય તો શેર આપી શકે નહીં. એમાં સેક્રેટરીની જે આ છ મર્યાદાઓ છે એની સત્તાની મર્યાદાઓ છે. આ જે સત્તાની મર્યાદાઓ છે એની બહાર જઈને કોઈ પણ કાર્ય કરે તો એના માટે સેક્રેટરી છે સ્વયં જવાબદાર છે, એના માટે કંપનીને જવાબદાર ઠેરવી શકાતા નથી. એટલે કહેવાનો મતલબ એ કે સેક્રેટરી જે છે એ સત્તાની બહાર જઈને કોઈ કાર્ય કરી શકે એમ છે નહીં. આ સેક્રેટરીને જે કાંઈ પણ સત્તાઓ મળી છે એના આધારે જે કંપનીની અંદર નિર્ણયો લે છે, કંપનીની અંદર વહીવટ કરે છે અને એના આધારે એને મહેનતાણો મળે છે. હવે પછીના નેક્સ્ટ લેક્ચરની અંદર જોશું સેક્રેટરીની સત્તાઓ જોઈએ આપણે, સેક્રેટરીની સત્તાની મર્યાદાઓ જોઈએ.